જો બાળકને ખાંસી થાય તો દર વખતે કફ સિરપ આપવું એ જ સોલ્યુશન છે? The truth is, cough syrup are actually not safe for babies less than 2 years. ઘણા પેરેન્ટ્સને લાગે છે કે ખાંસી થાય એટલે તરત કફ સિરપ આપવી, પણ ખરેખર તો આપણે જાણીશું કે બધી કન્ડિશનમાં કફ સિરપ આપવી એ જરૂરી નથી. ઘણી વખત કફ સિરપ આપવાથી એના ગેરફાયદા થતા હોય છે, જેમ કે બાળક સુસ્ત થઈ જાય, વોમિટ થાય અને ઘણી કન્ડિશનમાં બાળકને શ્વાસ લેવામાં તકલીફ પણ પડી શકે છે. બાળકને ખાંસી થાય તો જરૂરથી તમારા પેડિયાટ્રિશિયનની સલાહ લો અને એ પ્રમાણે તમે ફોલો કરો, બીકોઝ યોર ચાઇલ્ડ ડિઝર્વ્સ ક્વિક એન્ડ રાઇટ કેર.